નમસ્કાર મિત્રો, અંસલી ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હું છું મીતા. આજે આપણે એક ડ્રાય ચટણી બનાવીશું. આ ચટણી એકદમ મસાલેદાર અને ચટપટી બને છે. ખાસ કરીને આ ચટણીને તમે ખાખરા પર લગાવીને ખાશો તો એ ખૂબ જ સરસ લાગે છે. તો એના માટે અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે અને એમાં શેકવા માટે આપણે અડધો કપ જેટલા ડાળિયા લઈશું અને ડાળિયા કરતાં અડધા એટલે કે 1/4 કપ જેટલા આપણે તલ લઈશું. અને આમાં આપણે વરિયાળી અને જીરું એ બંને મિક્સ કરીશું. એનાથી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ બનશે. તો અહીં મેં 1 ટીસ્પૂન જેટલું જીરું અને સાથે 2 ટીસ્પૂન જેટલી વરિયાળી મિક્સ કરી દીધી છે. હવે આ બધું જ આપણે મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનું છે. શેકી લેવાથી આમાં જે મોઇશ્ચર હશે એ બધું જ નીકળી જશે, એટલે એની સેલ્ફ લાઈફ વધી જશે. આને તમે લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકશો. તલ, જીરું અને વરિયાળી એ ત્રણેય વસ્તુને તમે શેકી લો એટલે એના સ્વાદ અને સુગંધ પણ ખૂબ જ વધી જાય છે. આમાં આપણે જે તલ નાખ્યા છે એ બધા જ સરસ રીતે શેકાઈને બરોબર ફૂટવા લાગે ત્યાં સુધી આ બધું આપણે શેકી લેવાનું છે. આપણે આ બધું લીધું, એમાં તલ છે એ સૌથી વધારે મોઇશ્ચરવાળા હોય છે, એટલે અહીં જો તલ બરોબર શેકાઈ જશે તો એની સાથે આ બધું જ સરસ રીતે શેકાઈ જશે. તલ બરોબર શેકાઈ જશે એટલે એના ફૂટવાનો સરસ અવાજ પણ આવશે અને આપણે જોઈ રહ્યા છીએ કે પેનમાં હવે બધા જ તલ ઉછળવા લાગ્યા છે. તો આ સ્ટેજ પર હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે ગેસ બંધ કરી લીધા પછી પણ આ ગરમ હશે ત્યાં સુધી એની શેકાવાની પ્રક્રિયા ચાલુ જ રહેશે. હજી એકદમ ગરમ ગરમ છે અને પહેલાં આપણે બરોબર ઠંડુ પડવા દઈશું. તો ઠંડુ થઈ ગયા પછી આને આપણે મિક્સરની જે સૌથી નાની જાર છે એમાં ગ્રાઇન્ડ કરી લઈશું. અને આ બધું ગ્રાઇન્ડ કરી એની સાથે જ આપણે આમાં થોડા મસાલા પણ મિક્સ કરી દઈશું. તો અહીં 1 ટેબલસ્પૂન જેટલી આપણે ખાંડ લઈશું. અને આ ચટણી જો ખારી હશે તો બહુ સારી નહીં લાગે, એટલે આમાં મીઠું આપણે બહુ નથી નાખવાનું. હું અહીં ફક્ત 1/2 ટીસ્પૂન જેટલું જ મીઠું એડ કરી દઉં છું. આ ડ્રાય ચટણી થોડી તીખી અને લાલ કલરની હોય છે, એટલે અહીં હું 2 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઉં છું. અને સાથે આમાં આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર પણ નાખીશું. આમાં આપણે ખાંડ નાખી છે એટલે થોડોક આમચૂર પાવડર નાખશો તો એનાથી સ્વાદ ખૂબ જ સરસ બનશે. અને 1 ટીસ્પૂન જેટલું સૂકા કોપરાનું છીણ લીધું છે. યાદ રાખો કે અહીં તમારે સૂકા કોપરાનું છીણ નાખવાનું છે. જો તાજું નારિયેળ મિક્સ કરશો તો આ ચટણી કોરી બનવાની બદલે એકદમ ભીની બની જશે. હવે આનો આપણે એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, એ થોડું કરકરું રહે એ રીતે જ આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો એ મિક્સરને મેં ફક્ત 10 સેકન્ડ માટે જ ચલાવી લીધું છે. વચ્ચે 2 વાર મિક્સરને ચાલુ બંધ કરીને આ રીતે મેં તેનો કરકરો પાવડર બનાવી લીધો છે. હવે હું અત્યારે આમાં 2 ટીસ્પૂન જેટલું કાચું સિંગતેલ મિક્સ કરી દઉં છું. જરૂર લાગશે તો પાછળથી આપણે થોડું તેલ મિક્સ કરીશું, પણ પહેલેથી આમાં તમારે વધારે તેલ મિક્સ નથી કરી દેવાનું. હવે તેલ નાખ્યા પછી મિક્સરને ફરી એકવાર આપણે 3 થી 4 સેકન્ડ માટે એક જ વાર ચલાવીને તરત જ બંધ કરી દેવાનું છે. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે મસાલામાં સિંગતેલ બરોબર મિક્સ થઈ ગયું છે. તો ચટણીમાં અહીં તમે કાચું સિંગતેલ નાખશો તો કાચા સિંગતેલનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આ મિક્સચર હજી મને થોડું ડ્રાય લાગી રહ્યું છે, એટલે આમાં હું હજી બીજું 1 ટીસ્પૂન જેટલું સિંગતેલ મિક્સ કરી દઉં છું. તો આ ચટણી આપણે એકદમ ડ્રાય પણ નથી બનાવી લેવાની અને આમાં બહુ વધારે પડતું તેલ પણ નથી નાખવાનું. તો આ 1 કપ જેટલું મિશ્રણ છે, એમાં મેં 3 ટીસ્પૂન જેટલું કાચું સિંગતેલ મિક્સ કર્યું છે. કાચા સિંગતેલનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, એટલે અહીં મેં તેલને ગરમ નથી કર્યું. તો અહીં આપણી તલ અને ડાળિયાની સૂકી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. આ સૂકી ચટણીને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને 1 મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. તમારા ઘરે જો નાસ્તામાં તમે ખાખરા ખાતા હોવ તો એની પર તમે આ ડ્રાય ચટણી પાથરીને ખાશો તો એ ખૂબ જ સરસ લાગશે. એ સિવાય આને તમે દહીંમાં પણ મિક્સ કરી શકો છો, કે પછી ભાખરી કે પરોઠા પર લગાવીને ખાશો તો પણ એ ખૂબ જ સરસ લાગે છે. આજે આ ડ્રાય ચટણી આપણે એકલા ડાળિયામાંથી જ બનાવી, પણ ડાળિયાની સાથે આમાં જો તમારે થોડા સિંગદાણા મિક્સ કરવા હોય તો એ પણ કરી શકો છો. તો આ એકદમ ચટપટી અને મસાલેદાર ડ્રાય ચટણી બનાવીને તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરી જુઓ. તમારા ભોજનનો સ્વાદ વધારી દેશે. તો એક નવી જ રેસીપી સાથે ફરી આપણે ચોક્કસ મળીશું. થેન્ક યુ ફોર વોચિંગ.